આજે ધનતેરસ એટલે કે ભગવાન ધન્વંતરી, કુબેર અને માં લક્ષ્મીનો દિવસ. જે અષ્ટલક્ષ્મીની આપણે વાત કરીને એ અષ્ટલક્ષ્મીને પચાવી શકવાનું સામર્થ્ય અને પાત્રતા માં સરસ્વતીથી આપણને મળે છે. વિદ્યા વિનયમ દદાતી, વિનયમ દદાતી પાત્રતા. અને એટલા માટે આજે લક્ષ્મી પૂજનની સાથે સાથે આવનારા દિવસોમાં સરસ્વતી પૂજન, ચોપડા પૂજન પણ આપણે કરતા હોઈએ છીએ. દર વર્ષે આપણે ચોપડા પૂજન કરીએ, કેટલાક હિસાબો ચૂકતે કરીએ અને કેટલાક હિસાબોની બાકી છે ને આગળ લઈ જઈએ. પણ એક ભૂલ દર વર્ષે આપણે કરીએ કે આપણી જ આજુબાજુ રહેલા અંગત સંબંધોરૂપી હિસાબો છે ને એ આપણાથી ચૂકતે કરવાના રહી જાય. તમે યાદ કરો તમારી એ અન્નપૂર્ણા જેવી પત્ની જેના હાથનું ભોજન ખાઈને તમારું વજન સતત વધ્યું છે, કે પછી તમારી એ લક્ષ્મી જેવી દીકરી કે જે તમારો ફક્ત સમય ઝંખે છે, કે પછી તમારી આજુબાજુ રહેલી કોઈ પણ સરસ્વતી જેવી પ્રિય સ્ત્રી છે જેણે સતત તમને માર્ગદર્શન આપ્યું છે. આ બધાનો આભાર વ્યક્ત કરીને, એમને નાનકડું એવું થેન્ક યુ કહીને પણ એક લક્ષ્મી પૂજન, એક સરસ્વતી પૂજન કરી શકાય. તો ચાલો આ વર્ષે કંઈક આવી રીતે લક્ષ્મી અને સરસ્વતી પૂજન કરીએ અને સંબંધોની બાકી આગળ લઈ જવાને બદલે આ બધા જ અંગત હિસાબો છે ને એ આજને આજ ચૂકતે કરી દઈએ. ધનતેરસની આપ સૌને શુભકામનાઓ. ધન્યવાદ.